હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે। આજે આપણે જોઈશું આંબા હળદર અને લીલી હળદરને આથવાની રીત। શિયાળામાં પુષ્કળ પ્રમાણમાં લીલી હળદર મળતી હોય છે, જે શરીર માટે ખૂબ જ હેલ્ધી છે અને લોહીને પણ શુદ્ધ કરે છે। જો તમે આ રીતે હળદરને આથશો તો લાંબો સમય સુધી આંબા હળદર કાળી નહીં પડે। તો ચાલો હળદરને આથવાની પરફેક્ટ રીત જોઈ લઈએ। વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો। આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। લીલી હળદર અને આંબા હળદર આથવા માટે મેં 250 ગ્રામ લીલી હળદર અને 250 ગ્રામ આંબા હળદર લીધી છે। જે વ્હાઈટ જેવી દેખાય છે તેને આંબા હળદર કહેવાય છે અને આને લીલી હળદર કહેવાય છે। તો મેં અહીં બધી હળદરને 2 થી 3 વખત સારી રીતે પાણીથી ધોઈ લીધી છે। હવે બધી હળદરની છાલ કાઢી લઈશું। આ રીતે હળદર થોડી મોટી સાઇઝની લેવાની, એટલે તેની છાલ સરળતાથી કાઢી શકાય। તો હળદર છોલાઈ ગઈ છે। આ રીતે હળદરની છાલ ઉતાર્યા પછી હળદર કાળી પડી જાય છે, તો છોલેલી હળદરને પાણીમાં રાખીશું, જેથી હળદર કાળી ના પડે। તો આ રીતે બાકીની બધી જ હળદરને છોલી લઈશું અને આ રીતે પાણીમાં મૂકતા જઈશું। તો મેં અહીં બધી જ હળદરને સારી રીતે છોલી લીધી છે અને પાણીમાં રાખી છે। હવે જે વાસણમાં હળદર પલાળીને રાખી છે તેમાંથી હળદરને એક વખત ધોઈને ચોખ્ખા પાણીમાં લઈ લઈશું। અહીં મેં બધી જ હળદરને સારી રીતે ધોઈ લીધી છે। હવે કટ કર્યા વગરની હળદર અને કટ કરેલી હળદરને પાણીમાં જ રાખવાની છે, જેથી તમારી હળદર લાંબો સમય સુધી કાળી નહીં પડે। તમે હળદરને 2 રીતે કટ કરી શકો છો। તો હળદરને આ રીતે ગોલ શેપમાં પણ કટ કરી શકો છો અને લાંબી ચિપ્સમાં પણ કટ કરી શકાય છે। હવે લાંબી ચિપ્સ કાપવા માટે આ રીતે હળદરના 2 ભાગ કરી પાતળી અને લાંબી હળદર કટ કરીશું। અહીં તમે હળદરને તમારી રીતે જાડી કે પાતળી કટ કરી શકો છો। તમે હળદરને કોઈ પણ શેપમાં કટ કરી શકો છો। તો હું બધી હળદરને લાંબી ચિપ્સના શેપમાં કટ કરવાની છું। તો આપણે પહેલાં હળદરને કટ કરી લઈએ। તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ હળદર કટ થઈ રહી છે। આ રીતે કાપેલી હળદરને પાણીમાં જ રાખવાની છે। તો બાકીની બધી હળદરને કટ કરી લઈએ। તો મેં બધી જ હળદરને કટ કરી લીધી છે। આ કટ કરેલી હળદરને 2 થી 3 વખત સારી રીતે ધોઈ લઈશું। તો હળદરને 2 થી 3 વખત સારી રીતે પાણીથી ધોઈ લીધી છે અને કોરી પણ કરી લીધી છે। હવે હળદરને આથવા માટે 2 ચમચી મીઠું ઉમેરીશું, 2 ચમચી લીંબુનો રસ ઉમેરીશું અને 1 નંગ લીંબુના નાના ટુકડા કરીને ઉમેરીશું। બધું સારી રીતે મિક્સ કરી લઈશું। લીંબુના ટુકડા ઉમેરવાથી હળદર લાંબો સમય સુધી કાળી નહીં પડે અને સારી રહે છે। તમે હળદરની સાથે 2 થી 3 નંગ લીલા મરચાં પણ ઉમેરી શકો છો। હવે હળદરને 10 થી 15 મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈશું। 15 મિનિટ પછી તમે જોઈ શકો છો, લીંબુ અને મીઠામાંથી સરસ પાણી છૂટું પડી ગયું છે અને તેનો સ્વાદ પણ બેસી ગયો છે અને હળદર પણ થોડી સોફ્ટ થઈ ગઈ છે। એકવાર હળદરને બરાબર મિક્સ કરી લઈશું। હળદરને લાંબો સમય સુધી સ્ટોર કરવા માટે આ રીતની કાચની બોટલનો જ ઉપયોગ કરવાનો। તો હવે આપણે બધી હળદરને બરણીમાં ભરી લઈશું। બધી હળદર ભરી દીધી છે। હવે જે મીઠું અને લીંબુનું જે પાણી છે તે પણ તેની સાથે જ ઉમેરી દઈશું। આ પાણી ઉમેરવાથી હળદરનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે। હળદર લાંબો સમય સુધી સારી રહે અને કાળી ના પડે તેના માટે પાણી ઉમેરીશું। હળદર પાણીમાં ડૂબે તેટલું પાણી નાખવાનું છે।
તો આ રીતે હળદરને પાણીમાં ડૂબતી રાખીશું તો હળદર કાળી નહીં પડે અને લાંબો સમય સુધી સારી રહે છે. હવે ઢાંકણું ઢાંકી કાચની બરણીને ફ્રીજમાં મૂકી દેવાની. આ રીતે હળદર રાખવાથી 4 થી 5 મહિના સુધી સારી રહે છે અને કાળી નથી પડતી. તો તમે આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમે હળદર કેવી રીતે આઠો છો તે મને કોમેન્ટ કરી જણાવજો. આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.